રિઝવાન આડતિયા ફાઉન્ડેશન અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માળિયાહાટી ખાતે બ્લડ ડોનેશન તેમજ નેત્ર નિદાન કેમ્પ યોજાયું. રિઝવાન આડતિયા ફાઉન્ડેશન તથા આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ રણછોડદાસ બાપાગની હોસ્પિટલ સરદાર વોલેન્ટિયર બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે માળિયાહાટીના ખાતે આંખના નિદાન એન્ડ સારવાર તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માળિયા તેમજ આસપાસના ગામોમાંથી 240 દર્દીઓનું ચેકઅપ અને પ્રાથમિક સારવાર તેમજ 44 દર્દીઓને આંખના ઓપરેશન માટે રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા હતા. તેમજ માળિયાના ગ્રામજનો અને રિઝવાન આડતિયા ફાઉન્ડેશનના કર્મચારી શ્રી પિયુષભાઈ ઝાલા તેમજ ખ્યાતિ નેનાએ બ્લડ ડોનેટ કરીને રક્તદાન મહાદાનની ઉક્તિને ચરિતાર્થ કરી હતી. આ તકે સરપંચ શ્રી નટવરસિંહ સિસોદિયા, હમીરભાઈ સિસોદિયા, પત્રકાર મહેશભાઈ કાનાબાર, ઉપસરપંચ શ્રી ગિરીશભાઈ ભરતભાઈ ઘોષ હાજર રહ્યા હતા. આજ રોજ માળિયાહાટીના મુકામે વણિક માજોરિટીમાં રિઝવાન આડતિયા ફાઉન્ડેશન માળિયાહાટીના રણછોડદાસ બાપુ આપની હોસ્પિટલ રાજકોટ સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ ડોક્ટર આબાબે નાથ માળિયાહાટીના આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયાહાટીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા વિનામૂલ્ય નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં દર્દીઓ લાભ લેવા ઉમટી રહ્યા છે, તેમજ રક્તદાનમાં પણ બહોળી સંખ્યામાં છે. આ કેમ્પ દર મહિનાની 17 તારીખે થાય છે. આજ સુધીમાં 17,803 ઓપરેશન થયા છે અને પણ એક પણ ઓપરેશન ફેલ થયું નથી. આમાં દવા નિદાન સારવાર ઓપરેશન નેત્રમણી ફિટ કરવી લઈ જવું મૂકી જવું રહેવા કરવા જમવાની તમામ વ્યવસ્થાઓ ફ્રી છે. આમ આ કેમ્પ દર વખતે આશીર્વાદરૂપ છે અને સફળતારૂપ છે. રક્તદાનના કેમ્પમાં સરદાર પટેલ વોલન્ટીર બ્લડ બેંક દ્વારા પણ ખૂબ સહયોગ અપાય છે, જેમાં રક્તદાન પણ બહોળી સંખ્યામાં થાય છે. રિઝવાન આડતિયા ફાઉન્ડેશનને માળિયાહાટીના લેવલે ખૂબ જ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રવૃત્તિ છે. પિયુષભાઈ ઝાલા અને મિતુભાઈ પરમારને આગેવાન નીચે ખૂબ સારા કાર્ય થઈ રહ્યા છે અને વિશેષમાં વિશેષ એનો લાભ મળતો રહે અને આ કેમ્પ આશીર્વાદ બને એવી અપેક્ષા અને શુભેચ્છા. પિયુષભાઈ, આ કેમ્પ વિશે બે શબ્દ તમે કયો? આજરોજ રિઝવાન આડતિયા ફાઉન્ડેશન અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ અન્ય સંસ્થાઓના સહયોગથી જે આ માળિયાહાટીના ખાતે નેત્ર નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ તકે ગામના લોકોએ જે કંઈ સહકાર અને આપેલો છે એ બદલ ગામ લોકોનો તેમજ ઉપસ્થિત મહાનુભાવોનો રિઝવાન આડતિયા ફાઉન્ડેશન વતી હું આભાર માનું છું. થેન્ક યુ. આપણે કેમ્પ બીજા ક્યાં ક્યાં કરેલ છે આડતિયા ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં? રિઝવાન આડતિયા ફાઉન્ડેશન દ્વારા જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિઓ જે માળિયાહાટીના ખાતે થાય છે એમાં ખાસ કરીને સ્વચ્છતા, મહિલા સશક્તિકરણ તેમજ અન્ય જે કંઈ વિકાસને લગતા કામો છે એમાં સહકાર રિઝવાન આડતિયા ફાઉન્ડેશન, ગ્રામ પંચાયત અને ગામનો જે કંઈ લોકો છે સાથે મળી અને એક સારું એવું મોડેલ ગામ બનાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. માળિયાના નગરજનોનો સહકાર કેવો છે? માળિયાના નગરજનો અને જે કંઈ ગામના ઉપસ્થિત કોમ્યુનિટી લીડર્સ છે એનો ખૂબ જ સારો સહકાર રિઝવાન આડતિયા ફાઉન્ડેશનને મળે છે, જેના કારણે અમે આજે માળિયાહાટીનામાં લગભગ 1,000 બહેનો મહિલા સશક્તિકરણ પ્રોગ્રામ તેમજ 15,000 ની વસ્તી ધરાવતા માળિયાહાટીના ગામની અંદર પહેલાં કરતાં 70% જેટલી વધારે સ્વચ્છતા અને સારું એવું એમાં પરિણામ મેળવી શક્યા છે. મયુર કોદાવાલા, KTV ન્યૂઝ ગુજરાતી, માળિયાહાટીના.